મિત્રો તો કેમ છો બધા મજામાં મજા દેશો તમારી ઇંગ્લિશ કોમેડીમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે આવી ગયા છીએ તળાજા પાછળ તણસાના એક કંપની છે ને એક મોટું આમ કારખાનું આમ કહેવાય મોટું, એમાં બધું કામ થાય છે। આ તમે જોઈ શકો છો આવી રીતે આમાં બધું એવું કામ થાય છે, નાનું મોટું બેરિંગ અથવા ઘણું ખરું કામ થાય છે મશીનોનું એવું બધું। એટલે આપણે આજે સ્પેશિયલ એ જોવાનું છે। તણસા આવેલા છે તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનની ઘંટડી દબાવી દેજો, વિડીયોને લાઈક કરી નાખજો। આજે આપણે આખું તમને જોઈ શકો છો આખો ગેટ તમે આવી રીતે મોટું દબરું ઓલું છે, આપણે બધું જોવાનું છે એટલે વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, તમને બહુ જ મજા આવશે, ફૂલ એન્જોય કરવાની છે। તો મિત્રો આવું કંઈક બાઈકનું લોકેશન છે તો તમે જોઈ શકો છો, આખો છે શેટ। તો હવે અમે તમને દેખાડી। તો મિત્રો આપણી સાથે કિશોરભાઈ પણ છે, તો આજે આપણે એની સાથે આવ્યા છીએ। આપણે શું કામ આવ્યા છીએ અહીંયા? આપણે શેડનો ખાડાનું માપ દેવા આવ્યા છીએ। ખાડાનું માપ શેડ ફિટ કરવાનો છે, શેડ ફિટ કરવાનો છે। અને તમે આખો શેડ જોઈ શકો છો આવી રીતે છે, અહીંયા કંઈક આવી રીતે ઓફિસ છે, તો અમે તમને બધું દેખાડશું, તમને બધું જાણવા મળશે આમાં કેવા કેવા કારખાના હોય। આપણે એવું નહીં કે આપણે બધાય લેવાના વિડીયા, આપણે ગમે શેડ હોય પછી શેડ હોય, છાપરા હોય, છાપરા હોય, એ બધું આ કંપનીમાં બધું કામ કરવાનું છે, આપણે રાખેલું છે। આપણી ચેનલમાં હરેક વિડીયો આપણને દેખો આપણે ખાડાના પણ શેડના ખાડાનું માપ, શેડના ખાડાનું માપ તો લેવા જવાનું છે। આવી રીતે કંપની છે ને આવી રીતે અંદર મશીનો હાલે છે કંઈક નાના મોટા, તો આપણે એ પણ જોવા જવાનું છે, તો તમે જોઈ શકો છો। બરોબર ને? શું કેવું? બરાબર છે। તો પછી વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, આખીરમાં તમને મજા જ આવશે। ઓકે બાય। હવે અમે તમને દેખાડીએ બધું ડિટેલ। તો જોઈ શકો છો માપ લેવાનું ચાલુ છે। આ જે સેટ છે એ અહીંયા આવવાનો છે, અહીંયા આખો સેટ આવવાનો છે, તો એ માપ કામ ચાલુ છે। એવી રીતે કંઈક માપ લે છે, ખાડાના માપ લેવાનું છે, એટલે એ માટે સ્પેશિયલ આવ્યા હતા। અને આપણે હજી આની અંદર જઈને બધું જોવાનું બાકી છે, શું છે એ બધું, તો વિડીયોમાં એટલે કે બનાવી દેજો, મજા આવશે બહુ। આવી રીતે કંઈક બહાર છે, તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે કંઈક કારખાનું છે। આ તો ખાલી બહારથી હું તમે દેખાડી, ખાલી બહારથી દેખાડી, અંદર જવાનું બાકી છે, તો ઠેઠ લગી બનાવી દેજો, મજા આવશે બહુ। આપણે બધું બહાર જોયું, હવે આપણે શેડની અંદર આવી જાય, આમાં તમને બધું જહાજમાંથી જે નીકળેલું છે એ બધું તમને દેખાડવું છે। પહેલાં તો ટ્રેનિંગમાં એટલે રામ ને સીતારામ બધાઈને। તો હવે આપણે આ છે પેલા ઓફિસ ને, હવે આપણે જશું અહીંથી શરૂઆત કરશું, જહાજમાંથી નીકળે છે અને તે કેવી રીતે કટિંગ થાય, કેવી રીતે માલ તૈયાર થાય, કેવી રીતે જૂનો માલ ક્યાં જાય, પછી પેલા જહાજમાંથી પેલા જહાજ તોડે આપણે, જે અહીંયા અલગ શીપ છે, શીપ કહેવામાં આવે, આમ જહાજ તો ન કહેવાય, શીપ કહેવાય। એટલે પેલા શીપમાંની જે માલ પેલા આખી શીપ તોડી નાખે, પછી એમાંની માલ આવે એ બધું હેરાફેરી થાય, અહીંથી અડધો આમ જાય, અડધો અહીં કરાવે, એવી રીતે બધું કંઈક છે। તો પહેલાં અમને જેટલી માહિતી છે એટલી અમે તમને આપશું। તો આને શું કહેવાય, આને કંઈક કહેવાતું વિશે આપણને મિત્રો ખબર તો નથી, આને શું કહેવાય, આની માથે હા જો મોટા મોટા એન્જિનો છે, મશીનો છે, શિપમાં જે નીકળતા હોય એ બધું છે। હા ભાઈ મિત્રો આ તે મોટા એન્જિન બોલ, એવડો મોટો તો બોલ જ છે, તમે વિચારી શકો છો મિત્રો, મોટા એન્જિન કહેવાય। શિપના એન્જિન એટલે તમે સમજી જ જાય છો કેટલા મોટા હોય છે। આ અહીંયા તમે જુઓ એવડા મોટા બોલ છે, તમને પોતે એક આખા અંદર બિયા જાય એટલું તો ઓલું, એવી રીતે આમ મોટા અદ્ભુત મશીનો કહેવાય। અને આ અત્યારે જે તમે જુઓ આ થઈ ગયેલું છે ચાર, પેલા જે શિપમાંથી નીકળે પછી અહીંયા રિપેર થાય, પછી આને ઉપર કોથળીથી પછી પાછું એ જાય, પાછું નવી શીપો બનતી હોય ને ના પાછું આ રિટર્ન ગયું જાય। તો મિત્રો હવે આપણે જોઈશું પિસ્ટન કેવા છે, તો જોઈ શકો છો આ છે પિસ્ટન, આવી રીતે કંઈક પિસ્ટન આવે છે। અને આ છે એન્જિન, તમે જોઈ શકો છો અહીંયા, કેમ કે આ મશીનોને એવું બધું ચાલુ થઈ ગયું એટલે અવાજ થોડોક આવતો હોય છે। અને અહીંયા હાલે છે ક્રેન, તો એ પણ તમે જોઈ શકો છો, આ મશીન તમે જુઓ અદ્ભુત મશીન છે। આ જે શિપમાંથી મશીન નીકળેલા હોય એ મશીનો છે, અને આવી રીતે કંઈક બેઠા છે મિત્રો। અને આ જે છે એ બધો માલ કમ્પ્લીટ થઈ ગયેલો છે ઘોડામાં છે, આ હવે બીજો થાય શિપમાં, જે ઘોડામાં છે એ આખો કમ્પ્લીટ માલ થઈ ગયેલો છે, હજી કાચો માલ પણ તમને દેખાડવાનો છે। અહીં જુઓ આ કામ બધું ચાલુ છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો। આવી રીતે આમાં ઘણો બધો માલ ભેગા થાય, અને
અને ઘણો ખરો બાકી પણ છે, જોઈ શકો છો આવી રીતે ઉતારી રહ્યા છે. મોટા મોટા વજનદાર બહુ હોય એટલે હવે આવ્યો છે આ બધું આવે છે, તમે જોઈ શકો છો. બહુ વજનદાર આવે, અદ્ભુત વજન હોય એમાં, બહુ કોઈ વર્ણન નથી આનો કેટલો વજન હોય. એવા ઘણા ખરા મોટા મોટા હોય છે, બહુ વજન હોય. અને આ તમે જોઈ શકો છો આ એન્જિન જ છે, આ બધા રિપેર કરવાના આ એન્જિન જ છે, તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતે કાંઈક છે. અને હજી અમે તમને ઘણું બધું બતાવી. પાળીત્રા કૂતરા પણ છે, તો અપલા પણ જો કેમ કરે, બહુ કાંઈ પાળીત્રા અહીંયા રાખવા પડે એવી રીતે. આમાં પછી જોઈ શકો છો આ બધો છે કાસો માલ, તમે સ્પ્રિંગ જોઈ શકો છો મિત્રો. આવી રીતે કંઈક છે બધું. આમાં હું આપણને આના તો નામે આપણને ન આવડે, જોઈ શકો છો આવી રીતે બધું કંઈક છે. આ કાચો માલ છે. આ જે 4 થાય અહીંયા અત્યારે પેલા 4 થાય, પછી ઘોડામાં જાય અને પછી એ બધું કમ્પ્લીટ થાય ને એ પછી વયો જાય શીપમાં, જોઈ શકો છો. શક્કર તમે જોઈ શકો છો મિત્રો. આ શેનું શક્કર આવે એ આવે તો શીપમાંથી, પણ શેનું શક્કર આવે એ આપણે એ માહિતી નથી. આ બધું કામ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. આવી રીતે લાઇટના બોડિયાને ડ્રીલ મશીન ને એવું બધું છે. આ બધું ચાલુ કામ છે, તમે જોઈ શકો છો. આવી રીતે અત્યારે ચાલુ કામ છે. હા, ગેસનો બાટલો નામક નથી ને એવું જરૂર પડે. હા, તમે જોઈ શકો છો આ શીપનું જ છે. આવી રીતે છે, આવી રીતે જે ઘણું બધું છે મિત્રો. તો જે અમે તમને દેખાડીએ, જે બહારથી આખું તમને ઓલું ફાર્મ હાઉસ દેખાડ્યાનું આ જે કહેવાય ને એ આખું તમને દેખાડશું બહારથી. આનું કામ બધું ચાલુ જ છે. આવી રીતે સરસ મજાનું કામ ચાલુ છે. જો આવો બધો સામાન એને જોઈ, કેમ કે આમાં નથી એવું તોડફોડ કરવાનું હોય, અમુક ગ્રીલ લગાવવાનું હોય, એવું બધું ઘણું બધું હોય છે આમાં. જોઈ શકો છો ઝીણું નથી એવું આમ વાયર ને પછી આવું બધું નથી હોય છે, એ તમે જોઈ શકો છો. આ કંઈક છે આમાં, તો હું હોય કોને ખબર. આ તો આ એ બધું રિપેર કરવાનું, આ બધું મતલબમાં રિપેર કરવાનું બાકી છે. એ જોઈ શકો છો આટલો બધો માલ છે, આ બધો રિપેર કરવાનો છે. શીપમાંથી ઉતરેલો હોય ને તો માલ રિપેર કરવાનો. તમને બોલ દેખાડું, આ બધા બોલ અડાય એની નકર ગ્રીલ વાળાને એવા હોય એટલે હાથ મતલબમાં કાળા થઈ જાય, એવું બધું હોય છે. જોઈ શકો છો આવું બધું મિત્રો હોય છે. અને હવે અહીંથી અમે તમને બાઈકનું લોકેશન બતાવ્યું. હા, જોઈ શકો છો આ છે બાઈકનું લોકેશન. આવી રીતે કાંઈક તમે આવ્યા હતા ખાડાનું માપ લેવા, ખાડાનું માપ લઈ લીધું છે. અને અત્યારે મશીનો ઘણા ખરા ચાલુ થઈ જાય એટલે એનો તમને અવાજ પણ આવતો હોય છે, જોઈ શકો છો. આવી રીતે બધું ઉપરથી નીચે ઉતારે ને પછી ઉપર ચડાવવાનું ને એવું બધું કંઈક હોય છે. આ બધો માલ છે એ બધો 4થી ગયેલો છે. આ છે એ તો મેં તમને પહેલાં દેખાડ્યું એમ એન્જિન છે આ શીપના એન્જિન. આ તો આ કમસે કમ કેટલા લાખનું થાય? આ કેટલા લાખનું થાય? કેટલાક લાખમાં અંદાજે થતું હોય છે? 15 લાખનું આ થાય છે. ખાલી એટલું જ તમે વિચારી શકો છો. અહીંથી લઈને આમે લગીને એટલું જ ખાલી 15 લાખનું થાય. આ બધું રિપેરિંગ થાય છે બધું. આ જો અત્યારે કામ આનું અત્યારે ચાલુ જ છે. અને કિશોરભાઈ બેઠા છે. શું કેવું કિશોરભાઈ? રામ રામ સીતારામ બધાને. એ રીતે ટ્રેન્ડિંગમાં હાલે છે બધાને. કેવું ચાલે છે? તો આ ભાઈની ચેનલ છે સાઉન્ડા વેડિંગ વર્કર્સ. એનામાં આવા બધા કામના મેં કેમ આ બધું તમને બતાવ્યું. બધું જે શીપના બધું એ એમાં બધા આપણે જે વેડિંગ મારતા હોય બધું આવી જાય એમાં, દાંતડાથી લઈને ફેટ સુધીનું એ બધા વિડીયો અત્યારે અપલોડ અત્યારે બનાવે છે. બધા વિડીયો તમને એમાં જોવા મળશે. તો સાઉન્ડા વેડિંગ વર્કર્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે અમે તમને આની બહાર જઈને આખું કેવું છે એ અમે તમને દેખાડશું. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહીજો, બી કન્ટિન્યુ વ્લોગ મારી જો, તમને બહુ મજા આવશે. આવી રીતે કાંઈક છે, જોઈ શકો છો મિત્રો.
આ પીવે છે પાણી, ઠંડુ પાણી. હાલો પાણી પીવા. પાણી પીવે છે. પાણી પીવું હોય તો આવો મિત્રો. પાણી પીને તડકો છે તમે જોઈ શકો છો. બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે મારે પાણી નહીં પીવું, મેં કેમ કે આગળ જ પીધું હતું એટલે. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ બહાર, બહાર એવા થઈ આપણે. આ એ બધું જોયું, આની અંદર જ જોયું, તમે જોઈ શકો છો. આખું યુટીએસ કંપની કહેવાય. તો આવી રીતે કાંઈક કંપની હતી, અમે તમને દેખાડ્યું. કેવું લાગ્યું કોમેન્ટ કરજો, ખાસ કરીને લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ કંઈક ઓફિસ છે ને આવી રીતે આખું કંઈક છે, તો તમે જોઈ શકો છો મિત્રો. એની આડે પાણા તો નાનો ગેટ કહી લો, આગળ જ મારી દીધેલો. આગળ જ મારેલો મારી દીધેલો. આમાં આગળિયા એવા આવે એટલે આપણે દેખાય નહીં કરતા. તો આવી રીતે તો ના આગળિયા આવે, બહુ અઘરા આગળિયા આવે. તો હવે આવી જશે, પ્રથમ બહાર આવી જશે, તો તમે જોઈ શકો છો. તો હવે અહીંથી હવે વિડીયો કરીશું વિરામ. આ થેલી પકડો. તો મિત્રો હવે અહીંથી વિડીયો કરીશું વિરામ. તો બરો પેલા આ ભાઈને થેલી ટીંગાડી દેવા દે, પછી વિડીયો કરી દઈએ વિરામ. ટીંગાડી દઈશું. શું કહેવો? બસ કાંઈ નહીં, વિડીયો જોઈ લેજો. જોઈ લીધો હોય છે કોઈ એમ નહીં. આના વચ્ચે શું કહેવો, કેવું લાગ્યું તમને? મજા આવી? આ તો ઘણી ફેરી આવ્યા એટલે હું 2-3 ફેરી આવી ગયો છું. હું 2-3 ફેરી આવી ગયો છું એવી રીતે થાય. તો મિત્રો હવે અહીંથી વિડીયો કરીશું વિરામ. તમને ખાસ કરીને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. હર હર મહાદેવ, ધન્યવાદ.